ને મિત્રો, જીપીએસસી નું જે આ પેપર સોલ્યુશન છે એમાંનો એક આ બધું સમજે. અહીં એવું કીધું છે કે એ વર્ગ અને વત્તા એકના છેદમાં એ વર્ગ, એની કિંમત 98 છે, એ છે એ ધન છે, અને ગોતવાનું છે એ કે એની 3 ઘાત વત્તા એકના છેદમાં એની 3 ઘાત. મિત્રો, બે વસ્તુ આપણે યાદ રાખશું. પહેલી વસ્તુ એ કે તમને આ એક ખબર હોવી જોઈએ, જે તમે જાણો જ છો કે એક્સ વત્તા વાય હોય કૌંસ બાય વર્ગ હોય તો શું થાય, તો આના 3 પદ, પેલાનો વર્ગ આ વત્તા આ 3 નો ગુણાકાર એટલે 2xy વત્તા જ આવે આ તો હંમેશા, અને y નો વર્ગ. આ સૂત્ર તમને યાદ છે બરોબર. અને બીજું એક સૂત્ર આપણે આ યાદ હોવું જોઈએ કે એક્સ ઘન વત્તા વાય ઘન બરોબર, આના આના માટે થઈને. તો એની અંદર શું આવે, તો એના અવયવ આવે, પેલો કૌંસ છે એ એક્સ વત્તા વાય આવે, બીજા કૌંસની અંદર 3 પદ આવે એમાં પેલાનો વર્ગ, પછી આનાથી વિરુદ્ધ નિશાની, આ બેનો ગુણાકાર અને વત્તા વાય વર્ગ. ચલો, આટલી વસ્તુ જો ખબર હોય તો એના આધારે આપણે આગળ વધી શકશું. જેમ કે અહીંયા આપણી મેળાય જ મારે આ શોધવું છે, એ વત્તા એકના છેદમાં એ, એનો વર્ગ થાય શું, તો આપણે એ વત્તા એકના છેદમાં એ આના જેવું થઈ ગયું, તો પેલાનો વર્ગ એટલે શું થઈ જશે, એ નો વર્ગ વત્તા આ 3 નો ગુણાકાર, ચલો આનો ગુણાકાર કરો, 2 ગુણ્યા a ગુણ્યા 1 ના છેદમાં a વત્તા આનો વર્ગ, તો 1 નો વર્ગ 1 અને એ નો વર્ગ 1. ઓકે, એટલે આના જેવું થઈ ગયું. હવે ધ્યાનપૂર્વક જોશો ને તમને સમજાય છે કે અહીંયા એ વર્ગ છે અને વત્તા 1 ના છેદમાં a વર્ગ, આ જ છે કે નહીં, તેની જગ્યાએ તમે 98 લખી શકો. તો હું આ કાઢી નાખું છું અને હું ત્યાં શું લખું છું, 98 વત્તા, ચલો આ એ અને આ અંશ છેદ છે ઉડી ગયા, એટલે વત્તા 2, એટલે કે તમને જવાબ મળ્યો 100. મિત્રો, આનાથી એક ફાયદો થયો છે. શું ફાયદો થયો, કે હવે તમને એ વત્તા 1 ના છેદમાં એની કિંમત મળી ગઈ. જો એનો વર્ગ 100 હોય તો એનો અર્થ કે આટલો કોણ હોય, 10 હોય તો જ થાય ને, 10 નો વર્ગ 100. તો આ એક તમને વેલ્યુ મળી જેનો આપણે હવે ઉપયોગ કરવાના છે. ક્યાં ઉપયોગ કરવાના છે, તો જુઓ, જેમ કે અહીંયા એક્સ ઘન વત્તા વાય ઘન જોજો, આ આપણે શોધવાનું છે, એ જ હવે આપણે ડાયરેક્ટ જઈએ છીએ, એક ઘન વત્તા 1 નો ઘન એટલે 1 અને એ નો ઘન જોજો, આ કિંમત આપણે હવે શોધવાની છે. ઓકે, તો એમાં 2 કૌંસ આવશે, જેમ કે અહીંયા આપણે લખતા તે જ રીતે એ વત્તા 1 ના છેદમાં, બીજામાં આનો વર્ગ, આનાથી વિરુદ્ધ નિશાની, આ 2 નો ગુણાકાર, જોકે તમે મોઢે ખબર છે કે આનો ગુણાકાર 1 થવાનો છે, વત્તા 1 a વર્ગ. ઓકે, બસ દાખલો પૂરો થઈ જ ગયો છે, કારણ કે આની કિંમત તમે ઓલરેડી જાણો છો કેટલી આવશે, 10, અને પછી એ વર્ગ અને વત્તા 1 ના છેદમાં a વર્ગ, એ તમે જાણો છો કેટલા છે, આર્ય કેટલા છે, 98, ચલો મૂકી દીધું 98, ઓછા આ એ અને એ ઉડી ગયેલા, અહીંયા આવશે 1, જોઈએ 10 98 માંથી 1 જાય તો 97, એટલે જવાબ આવશે 970, એવો જવાબ છે. હા છે મિત્રો, મજા આવી. પણ એક મારે બીજી વાત કરવી છે કે સ્પેશિયલી આ સમ માટે આટલું બધું કંઈ પૂછે મરવાનું જરૂર નથી. શું કામ, સાદી સીધી વાત છે કે કોઈ પણ સંખ્યા હોય એનો વર્ગ, દાખલા તરીકે હું કહું 5 અને પછી કરું 1/5, તો આ 1/5 તો બહુ નાની રકમ હોય, હું લખું 100 વત્તા 1 ના છેદમાં 100, તો આ તો બહુ નાની સંખ્યા થાય ને, 1 નો 100મો ભાગ, એટલે કે એટલી તો ખબર પડે કે કોઈ સંખ્યાનો વર્ગ છે એ અને એની અંદર કંઈક ઉમેરીએ છીએ ત્યારે 98 આવે છે. એનો અર્થ કે આ 98 એટલે 100, એટલે કે એ છે એ 10 થી થોડુંક કંઈક ઓછું હોય એવો અંદાજ આવી જાય અહીંથી જ. જો એ અંદાજ આવી જાય તો ખાલી સિમ્પલી વિચારો કે જો એ 10 થી થોડુંક ઓછું છે તો અહીંયા શું થાય, તો કે 10 નો ઘન એટલે કે 1000 અને વત્તા 1 ના છેદમાં સમથિંગ, એટલે કે 1000 થી થોડુંક ઓછી કોઈ સંખ્યા હશે ને એ એનો જવાબ હશે. જોઈએ એનો અર્થ કે આ તો હોય જ નહીં, 1000 થી થોડુંક વધારે આ તો હોય જ નહીં, તો 1000 થી ઓછું થોડુંક ઓછું, તો હવે આ આવે કે આવે, એટલે તરત તમે કીધું કે આ જ આવે. તો મિત્રો, આ રીતે તમે આવું કશી પણ ગણતરી કર્યા વિના પણ તમે આ કામ કરી શકો છો, તમારો સમય બચી જશે અને સીધો જવાબ પણ મળી જશે. ઓકે, હા, પણ એક કહું તમને, 970 ને અહીંયા 980 આપ્યા હોય તો તમારે આ ગણતરી કરીને જ આગળ જવું પડે, કારણ કે એકદમ સ્માર્ટ વર્ક ત્યાં પછી કરી શકતા નથી. ઓકે, ને મિત્રો, આ એક બીજો સમ, અહીં તમને આવું એક કૌંસ આપ્યો છે, એટલે તમને સમજાઈ જાય કે આની આ વેલ્યુ એક્સ હશે અને આ વાય હશે, એ દ્વિચલ સમીકરણ આના અંદર મૂકી અને તમારે પી ની વેલ્યુ શોધવાની છે. તો મિત્રો, સાવ સિમ્પલ, તમારે સિમ્પલ છે, 2x - 3y બરાબર પી કરી નાખો, પી ને આ બાજુ લઈ જાઓ, એટલે જે કઈ આ જવાબ છે એ જ તમારો જવાબ હશે. તમને ખ્યાલ છે કે આ એક્સ હશે અને આ વાય હશે, ઘણી વખત આવું જોઈને ઘણા ગભરાઈ જાય કે એમાં કંઈ હોય નહીં, જોઈએ આપણે જો આમાં શું છે.
એક્સ ની જગ્યાએ કેટલા મૂકશો? વર્ગમૂળ ત્રણ. ઓછા ત્રણ ગુણ્યા વાય ની જગ્યાએ શું મૂકશો? બે વર્ગમૂળ ત્રણ ઓછા પાંચ છેદમાં ત્રણ. બસ જે જવાબ આવે. હવે અહીંયા જ ખબર પડી જાય છે કે આ ગુણાકારમાં છે અને ભાગાકારમાં, ત્રણ ત્રણ દોડી ગયેલી, એકડો વહી દો. હવે જોયો આનું કઈ ન થાય એટલે બે વર્ગમૂળ ત્રણ. પછી અહીંયા ઓછાની સાઈન છે, અહીંયા વત્તા હતા એટલે ઓછે વતે ઓછા. ફરીથી કૌંસની બહાર ઓછાની સાઈન છે એટલે ઓછા છે કેવા થઈ જશે? વત્તા. જોયો એક વત્તા હોય ને એક ઓછા હોય એટલે અમે જીરો થઈ જાય. તો બસ છેલ્લો જવાબ શું આવે? પાંચ. અને એવો તમને આપ્યો જશે. ઓકે, તો ગભરાઈ નહીં જતા. ગમે તે રકમ હોય સાવ સિમ્પલ જ હોય છે. ઓકે,